હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું મસાલા મઠરી, જે એક ટી ટાઈમ સ્નેક છે અને એને બનાવવું પણ ખૂબ જ ઇઝી છે. તો સૌથી પહેલાં આપણે એ માટેની સામગ્રી જોઈ લઈએ. મસાલા મઠરી બનાવવા માટે મેં અહીં લીધો છે 1 કપ જેટલો મેદો, 1/3 કપ જેટલો રવો, આ બારીક રવો છે, અડધી ચમચી જેટલો અજમો, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલી કસૂરી મેથી, ધાણા જીરું પાવડર 1 ચમચી, અડધો કપ પાણી લીધું છે મેં લોટ બાંધવા માટે, 2 મોટી ચમચી પીગળેલું ઘી લીધું છે, 1 મોટી ચમચી તેલ. ઘી યુઝ કરવાથી આપણી મઠરી ખસ્તા બનશે. અડધી ચમચી મીઠું, હિંગ 1/4 ટીસ્પૂન અને મરીનો પાવડર 1/4 ટીસ્પૂન. તમે ચાહો તો અધકચરા કરેલા મરી પણ યુઝ કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે આ બાઉલમાં મેદો નાખી દઈશું. 1/3 કપ રવો નાખી દઈશું. ઝીણો રવો લીધો છે મેં. અને આ 2 મોટી ચમચી પીગાળેલું ઘી છે એ નાખી દઈશું. તો પહેલાં આપણે ઘી નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું. એ પછી જો જરૂર લાગે તો જ આપણે આમાં તેલ નાખશું. તો આને હું સારી રીતે મિક્સ કરી લઉં છું. તો તમે જોઈ શકો છો કે 2 ચમચી ઘી નાખવાથી જ આપણા લોટમાં સારી રીતે બાઇન્ડિંગ આવી ગયું છે. તો આ રીતે મુઠ્ઠી વળે છે. તો હવે આપણે આ તેલ નાખવાની જરૂર નથી, તો આને હું હટાવી દઉં છું. જો જરૂર લાગતે તો હું એમાં ઓઇલ યુઝ તો મેં સારી રીતે બધું મિક્સ કરી લીધું છે. તો હવે આપણે આમાં બધા મસાલા નાખશું. તો અજમો નાખશું, લાલ મરચું પાવડર નાખશું, હિંગ નાખશું, સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે, મરીનો પાવડર નાખશું, ધાણા જીરું પાવડર નાખશું. જો તમે ચાહો તો આની જગ્યાએ અધકચરા કરેલા ધાણા પણ નાખી શકો છો. કસૂરી મેથીને આ રીતે હાથથી મસળીને નાખવાની છે. કસૂરી મેથી વધારે નથી નાખવાની, નહીં તો આપણી મઠરીમાં કડવાહટ આવી જશે. તો હવે આને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આમાં થોડું થોડું પાણી નાખીને આપણે કઠણ લોટ બાંધવાનો છે. ધ્યાન રાખવું કે સોફ્ટ લોટ બિલકુલ નહીં જોઈએ આમાં. તો આપણે કઠણ લોટ બાંધી લેશું. તો આ મેં લોટ બાંધી લીધો છે. તમે જોઈ શકો છો કે થોડો કઠણ જ લોટ બાંધ્યો છે. અને અડધા કપમાંથી 1/4 કપથી ઉપર 1 ચમચી જેટલું પાણી યુઝ થયું છે, કારણ કે રવો યુઝ કર્યો છે. તો રવો પણ થોડુંક પાણી શોષે છે. તો હવે આપણે આ લોટને ઢાંકીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તો 15 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણો લોટ સારી રીતે સેટ થઈ ગયો છે. તો હવે આને આપણે થોડોક મસળી લેશું અને એમાંથી 2 થી 3 લુઆ તૈયાર કરી લેશું. તો મેં બસ 2 જ મોટા લુઆ તૈયાર કર્યા છે. તો હવે આપણે આમાંથી મોટી રોટલી વણી લેશું. આપણે રોટલી એકદમ જાડી વણવાની છે. જો તમે ચાહો તો નાની નાની લુવી બનાવીને પણ મઠરી વણી શકો છો, પણ એમાં થોડો સમય વધારે લાગશે. તો આ મેં મોટી રોટલી વણી લીધી છે. અને આ રીતનું મેં એક ઢાંકણું લઈ લીધું છે નાની ડબ્બીનું. એનાથી આપણે આ મઠરીને કાપી લેશું. આ રીતે મઠરીને કાપવાથી બધી જ મઠરી એક સાઇઝની બને છે. તો આ રીતે બધી જ મઠરીને આપણે કટ કરી લેશું. તો આ મેં એક ચાકુ લઈ લીધું છે. એનાથી આપણે આ બધી જ મઠરીમાં આ રીતે છેદ કરી લેશું, જેનાથી આપણી મઠરી ફૂલશે નહીં. આપણે મઠરીને બિલકુલ ફૂલાવવાની નથી. તો આ રીતે બધામાં કાણા પાડી લેશું. તો હવે આ જે એક્સેસ પાર્ટ છે એને પણ આપણે હટાવીને એને પણ ફરીથી વણી લેશું. જો આટલી થિકનેસ હોવી જોઈએ મઠરીની. તો આને આપણે એક પ્લેટમાં કાઢીને બધી જ મઠરી સેમ પ્રોસેસથી રેડી કરી લેશું. તો આ બધી જ મઠરી મેં રેડી કરી લીધી છે. હવે આપણે આને ફ્રાય કરી લેશું. તો આ તેલ ગરમ કરવા મેં મૂકી દીધું હતું. હવે એમાં એક પછી એક આપણે મઠરી નાખતા જશું. એકવારમાં જેટલી મઠરી આવી શકે એટલી જ આપણે નાખવાની છે. અને આ મઠરીને આપણે સ્લો ફ્લેમ પર લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરવાની છે. તો આ રીતે મઠરીને આપણે વચ્ચે વચ્ચે હલાવતા જવાનું છે
અને ધીમા તાપ પર એને ફ્રાય કરવાનું છે. તો આપણી બધી જ મઠરી લાઇટ બ્રાઉન થઈ ગઈ છે. અને આપણે એક ડીશમાં ટિશ્યુ પેપર પર કાઢી લેશું, જેથી વધારાનું ઓઇલ બધું એબ્ઝોર્બ થઈ જાય. મને ટોટલ 5 થી 7 મિનિટ લાગી છે. બાકીની મઠરી પણ આપણે આ જ પ્રોસેસથી રેડી કરવાની છે. તો આ બીજી મઠરી પણ ફ્રાય થઈ ગઈ છે, એને પણ આપણે કાઢી લેશું. તો આને પણ મેં કાઢી લીધી છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી મસાલા મઠરી, જેને તમે ચાની જોડે કે ચાની જોડે ખાઈ શકો છો, કે નાના છોકરાના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તમે દિવાળીમાં પણ આને એઝ અ સ્નેક બનાવી શકો છો. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. તમે પણ આ રેસીપીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.